નમસ્કાર મિત્રો ફરી એકવાર ધ ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે। મિત્રો ગુજરાતની સવાર બપોર અને સાંજની તાજી અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે। તો ચાલો મિત્રો આજનો વિડીયો શરૂ કરીએ। મિત્રો પ્રથમ વરસાદના સમાચાર ઉપર એક નજર કરીએ તો આજે રાજ્યમાં દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે, જેમાં નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીમાં મેઘરાજાનું આગમન થઈ શકે છે। મિત્રો મહત્વનું છે કે હવે દક્ષિણ પશ્ચિમ ચોમાસું ધીમે ધીમે વિદાય લેવાની તૈયારીમાં છે। એવામાં હવામાન વિભાગે ગઈકાલે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 23 લઈને 24 સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડે તેવી શક્યતા છે। મિત્રો ગુજરાતમાંથી હજુ ચોમાસાએ વિદાય ન લીધી હોય તેમ 23 સપ્ટેમ્બરે અમદાવાદમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે। હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં માલધારી સમાજ દ્વારા સરકાર સામે આંદોલનના ભાગરૂપે ગાંધીનગરના શેરથામાં રવિવારે યોજાયેલા માલધારી સંમેલનમાં 21મી સપ્ટેમ્બરે દૂધ હડતાલ જાહેર કરવામાં આવતા સમગ્ર ગુજરાતમાં માલધારીઓ ડેરીઓમાં તેમજ ઘરે ઘરે દૂધ આપવા નહીં જવાનું નક્કી કરતા આજે 21મી સપ્ટેમ્બરના રોજ લોકોને દૂધ માટે પરેશાન થવું પડશે। હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં હાલ વિધાનસભાની ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે અનેક નેતાઓ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, જેમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પણ અનેક વખત ગુજરાતની મુલાકાતે આવી ગયા છે। મિત્રો દિલ્હીના મુખ્યમંત્રી અને આપના સંયોજક અરવિંદ કેજરીવાલે વડોદરામાં પેન્શન સ્કીમને લઈને મોટી જાહેરાત કરી છે। મિત્રો તેમણે જણાવ્યું છે કે જો અમારી સરકાર બનશે તો અમે જૂની પેન્શન સ્કીમ લાગુ કરીશું। મિત્રો સમાચારમાં આગળ વધીએ તો આજે બપોરના 12 વાગ્યાથી વિધાનસભાનું 2 દિવસીય સત્ર શરૂ થવાનું છે। મિત્રો આ સત્રની શરૂઆત ટૂંકી મુદતના પ્રશ્નથી થવાની છે, જેમાં ચોમાસામાં વરસાદથી રસ્તાને થયેલા નુકસાન અંગે તથા બનાસકાંઠા અને જામનગરમાં ખેતીને થયેલા નુકસાન અંગે ચર્ચા કરવામાં આવી શકે છે। આ સાથે સત્ર દરમિયાન વિવિધ વિભાગના કાગળ ટેબલ ઉપર મૂકવામાં આવશે અને અનુમતિ મળેલા વિધેયકને પણ ટેબલ ઉપર મૂકવામાં આવશે। હવે મિત્રો આગળ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 29 સપ્ટેમ્બરથી ગુજરાતની મુલાકાતે આવવાના છે। તેઓ સુરત, અમદાવાદ અને ભાવનગરની મુલાકાત લેવાના છે। મિત્રો અમદાવાદમાં નવરાત્રી દરમિયાન તેઓ શહેરીજનોને મેટ્રોની ભેટ આપવાના છે, તેમજ પીએમ મોદી 5મા નોરતે એટલે કે 30 સપ્ટેમ્બરના રોજ મેટ્રોના બંને રૂટને લીલી ઝંડી આપવાના છે। આ સાથે જ નવરાત્રીના પર્વ નિમિત્તે તેઓ અમદાવાદના જીએમડીસી ખાતે પણ નવરાત્રી મહોત્સવમાં હાજરી આપી શકે છે। હવે મિત્રો આગળ વાત કરીએ તો ગ્રેડ પે અને રજા પગાર સહિતની અનેક માંગણીઓને ધ્યાનમાં લઈને છેલ્લા 15 દિવસથી હડતાલ ઉપર ઉતરેલા વનપાલ અને વનરક્ષકોએ ગાંધીનગરમાં ધામા નાખ્યા છે, તેમજ સત્યાગ્રહ છાવણીએથી ખસેડવામાં આવ્યા બાદ આજે વનપાલ અને વનરક્ષકો અરણ્ય ભવન ખાતે પહોંચ્યા હતા, જ્યાં ધરણા અને સૂત્રોચ્ચાર કર્યા હતા, જે સમયે પોલીસ સાથે ઘર્ષણના બનાવો પણ બન્યા હતા।